તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું ટેકનિકલ ઠાકોર યુટ્યુબ ચેનલની અંદર। તો સૌથી પહેલાં તો તમે ગીવઅવેની અંદર પાર્ટિસિપેટ ના કર્યું તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અત્યારે જાઓ એન્ડ ગીવઅવેની અંદર પાર્ટિસિપેટ કરી લો। તો આજના વિડીયોની અંદર આપણે તમને શીખવાડવાના છીએ થંબનેલ બનાવતા, એ પણ તમારું અને મારું પ્યારું પ્યારું કૂચું ઊંચું વાલું વાલું એપ્લિકેશન કાઇનમાસ્ટરથી। કાઇનમાસ્ટરના માધ્યમથી આપણે મસ્ત તમને થંબનેલ બનાવતા શીખવાડવાની છે તમારા સ્ટેટસ એડિટિંગ માટે। તમે વિડીયો અપલોડ કરો સ્ટેટસને, એના માટે આપણે તમને થંબનેલ મસ્ત એમ હટકે બનાવતા શીખવાડવાના છે કાઇનમાસ્ટર। એ પિક્સલ લેબની પણ જરૂર નહીં પડે। તો ચલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર, પણ એની પહેલાં યાર સબસ્ક્રાઇબ ના કર્યું ચેનલને તો સબસ્ક્રાઇબ કરી લો। 50K થવાની તૈયારી છે, કેમ કંજૂસી કરો છો? હજુ સુધી સબસ્ક્રાઇબ નહીં કરતા યાર। तीसरी फेल पीटी બોલો ભૂલી ગયો, એના કરતાં એક કામ કરો, તમે સબસ્ક્રાઇબ જ કરી દો, એટલે હું ભૂલી નહીં જઉં આ રીતે ઘડીએ ઘડીએ। તો ચલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર, એટલે કે કાઇનમાસ્ટરની અંદર, અને આપણે તમને થંબનેલ બનાવતા શીખવાડી દઈએ। તો જો સૌથી પહેલાં તો અહીંયા આપણે કાઇનમાસ્ટર ઓપન કરી લીધું છે, ક્રિએટ નાઉ ઉપર ક્લિક કરવાનું છે। ત્યાર પછી તમારે જો 16.9નો રેશિયો તમારે રાખવાનો છે, પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે। અહીંયાથી બેકગ્રાઉન્ડમાંથી તમારે વ્હાઇટ કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, કારણ કે વધુ પડતું વ્હાઇટ કલરનું બેસ્ટ લાગે છે। જો આ પ્રમાણે આપણે લઈ લીધું। હવે આની લેન્થ આ પ્રમાણે તમારે વધારવી હોય તો વધારી લેવાની, નહીં તો યાર થોડી રહેવા દો, આપણે થંબનેલની છે એટલા માટે નાની જ રહેવા દો, શું વાંધો છે। આ પ્રમાણે તમારે રાખી લેવાનું છે। એન્ડ પછી શું કરવાનું છે, લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે। હવે તમારે ઇમેજ કેપ્ચર કરી લેવાની છે સૌથી પહેલાં તો। જો આ પ્રમાણે ઇમેજ કેપ્ચર કરી લેવાની છે, માની લો કે આપણે આ ઇમેજનો બનાવીએ છીએ, એન્ડ તો આને શું કરવાનું છે, તમારે એક અહીંયા રાખવાનું છે આ પ્રમાણે એક ઇમેજ, એટલે આ પ્રમાણે તમે મોટી રાખવી હોય તો મોટી ઇમેજ રાખી શકો છો। પછી 3 ટપકા ઉપર ક્લિક કરી અહીંયાથી આ પ્રમાણે તમારે સેટ કરી લેવાનું છે, વચ્ચે નહીં રાખો તો ચાલશે, આટલે રાખી લો, ઓકે। આટલે આ પ્રમાણે સેટ કરી લો, અને એન્ડ તમારે આટલે સહેજ આટલે રાખવું હોય તો બી સારી લાગી શકે છે। અહીંયા જો આ પ્રમાણે આટલે રાખશે, આપણે એરોપ્લેન મોડમાં નાખી દઈએ, નહીં તો પાછા કોલ એન્ડ બધું આવી જશે, ઓકે। કેટલા મેસેજીસ આવે છે, ઓકે। આ પ્રમાણે આટલું આપણે માની લો સેટ કરી લીધું। હવે તમારે શું કરવાનું છે, ફરીથી અહીંયાથી બીજું આ પ્રમાણે તમારે લઈ લેવાનું છે। એક ઇમેજ લીધી, હવે તમારે અહીંયાથી બીજી ઇમેજ લઈ લેવાની છે। જો આ પ્રમાણે 2 ઇમેજ આપણે લઈ લીધી છે, 2 ઇમેજ અહીંયાથી લઈ લીધી છે। હવે લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો, અહીંયાથી બ્લેક કલરનું તમારે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે। આ પ્રમાણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ એન્ડ અહીંયાથી તમારે આ પ્રમાણે આટલે કંઈક આ રીતે સેટ કરવાનું છે। અહીંયા 3 ટપકા ઉપર ક્લિક કરી એનાથી સેન્ડ ટુ બેક કરી લેવાનું છે। હવે સેન્ડ ટુ બેક કરી લેવાનું છે। હવે તમારે અહીંયાથી આ પ્રમાણે તમને જે સારું લાગે એટલું તમારે સહેજ બ્લેક કલર દેખાય ને એટલું તમે તમારી રીતે એડજસ્ટ કરી લો, સહેજ એવું। જો આ પ્રમાણે આપણે એડજસ્ટ કરી લેવાનું છે, આટલું થઈ ગયું। હવે તમારે શું કરવાનું છે, તમારે આને 3 ટપકા ઉપર ક્લિક કરીને ડુપ્લિકેટ કરી લેવાનું છે। આને આ પ્રમાણે મોટું કરી લેવાનું છે, એન્ડ આ પ્રમાણે જો આ રીતે મોટું કરી લેવાનું છે, કંઈક આ રીતે તમારે એડજસ્ટ થાય એવડું આ પ્રમાણે તમારે કંઈક મોટું કરી લેવાનું છે। એન્ડ અહીંયાથી આ પ્રમાણે તમારે સેટ કરી લેવાનું છે, અહીંયા આ પ્રમાણે સેટ થઈ ગયું। જો આ પ્રમાણે કંઈક બની જશે। હવે તમારે શું કરવાનું છે, જો આટલું તો કમ્પ્લીટ થઈ ગયું। હવે તમારે અહીંયાથી જો લેયર ઉપર ક્લિક કરવાનું છે, ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે। અહીંયાથી બેસિક ઇફેક્ટમાં જે બ્લર નામનો ઇફેક્ટ છે ને એ તમારે લઈ લેવાનો છે, એન્ડ પછી તમારે આને આ પ્રમાણે મોટો કરી લેવાનું છે। આ સેટિંગ ઉપર રાખીને સેટિંગ ફૂલ કરી લેવાનું છે। હવે તમે આ પ્રમાણે આ બધા ફોટો છે ને તેની ઉપર ક્લિક કરી 3 ટપકા ઉપર અહીંયાથી બ્રિંગ ટુ ફોન્ટ, આ પ્રમાણે બીજા ફોટામાં પણ અહીંયાથી બ્રિંગ ટુ ફોન્ટ આ પ્રમાણે કરી લેવાનું છે। જો આ પ્રમાણે થઈ ગયું। હવે તમારે શું કરવાનું છે, અહીંયાથી માની લો કે લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે, એન્ડ પછી તમારે શું કરવાનું છે, માની લો કે અહીંયાથી એક્ઝામ્પલ માટે તમારે કોઈ પણ સારી ડિઝાઇનિંગ રાખવી હોય તો તમારે પહેલાં તો ડિઝાઇનિંગ ડાઉનલોડ કરી લેવાની છે। જો મેં આ એક્ઝામ્પલ માટે આપણે આ ડિઝાઇનિંગ અંદર ઘણી બધી આ પ્રમાણે ડાઉનલોડ કરેલ છે, તો આને તમારે શું કરવાનું છે, આને આ રીતેનું તમને જો આ રીતે કંઈક સાઈડમાં તમારે આ રીતે સેટ કરી એન્ડ આ પ્રમાણે તમારે સેટ અહીંયા સેટ કરી લેવાની છે, અને અહીંયાથી સેન્ડ ટુ બેક કરી લેવાનું છે। આને ડુપ્લિકેટ કરી લો। જો ડુપ્લિકેટ કરી અને એવું લાગે તો તમારે અહીંયાથી અહીંયા પણ સેટ કરી લેવાની છે, અને એથી સેન્ડ ટુ બેક કરી લેવાની છે। એટલે આ પ્રમાણે સહેજ શેડો વાગી ગઈ, જોઈ લો તમે આ પ્રમાણે જોઈ લો, સહેજ શેડો આ પ્રમાણે સેટ થઈ જશે। હવે તમારે અહીંયાથી માની લો કે અહીંયાથી જો ટેક્સ્ટ ઉપર ક્લિક કરી અને અહીંયાથી તમારે લખી લેવાનું છે જે લખવું હોય। માની લો કે આપણે ઉદાહરણ માટે કંઈ પણ લખીએ છીએ, તમે તમારી રીતે જો કંઈક સારું લખી લેજો। આપણે સ્ટેટસ લખી લઈએ છીએ, તમારે જે ટાઇટલ આપવાનું હોય લખી લેવાનું છે। માની લો કે અહીંથી સ્ટેટસ લખી લઈએ છીએ, જો આ પ્રમાણે સ્ટેટસ લખી લઈએ છીએ। પછી તમારે ડબલ એ છે ને તેની ઉપર ક્લિક કરવાનું છે, અહીંથી તમને જે સારા લાગે તે ફોન્ટ તમારે રાખી લેવાના છે। અહીંથી કલરમાંથી તમને જે સારો લાગે તે તમે કલર પણ પસંદ કરી શકો છો આ પ્રમાણે। પછી અહીંથી નીચે સ્ક્રોલ કરીને આવવા દો,
એન્ડ તમારે આ પ્રમાણે જો આ ચાલુ કરી લેવાનું છે. એટલે આ પ્રમાણે તમારે જો આ રીતેનું કંઈક જેવી સાઇઝ રાખવી એવી રાખી દેવાની છે. અને આ ચાલુ ના રાખવું હોય તો તમારે જો આ ટી છે ને ટી ગ્લો તમે ચાલુ કરો તો પણ ચાલશે. એન્ડ ગ્લોની અહીંયાથી જો તમારે કેવા કલરનો રેડ કલરનો ગ્લો રાખી દો. એન્ડ આ પ્રમાણે સહેજ મોટું રાખો, જો કંઈક આ પ્રમાણે લાગશે. આ રીતેનું કંઈક મસ્ત કમ્પ્લીટ બની જશે. તમે જોઈ લો આ પ્રમાણે તમારે ઉપર નીચે આ રીતે ડુપ્લિકેટ કરી એન્ડ બીજા તમારે અહીંયાથી ઉપર નામ લખી લેવાનું છે, મહેનત વગેરે આ તે. એન્ડ પછી તમારે શું કરવાનું છે, અહીંયાથી સિમ્પલી તમારે લોગો લગાવી લેવાનો છે તમારો. બીજું કંઈ આની અંદર અઘરું આવતું નથી. આ પ્રમાણે તમારે જે લોગો હોય એ લોગો તમારે ગોતી એન્ડ અહીંયા સેટ કરી લેવાનો છે. પછી તમારું એકદમ કમ્પ્લીટ થંબનેલ તૈયાર થઈ જશે. પછી શું કરવાનું છે, તમારે થંબનેલ થઈ જાય ને એકદમ કમ્પ્લીટ તૈયાર, પછી તમારે અહીંયા ક્લિક કરવાનું છે, અહીંયા. એન્ડ અહીંયાથી જો કેપ્ચર સેવ અહીંયાથી કરી લેવાનું છે, કેપ્ચર એન્ડ સેવ. આની ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીમાં આ જે ઇમેજ છે ને તે સેવ થઈ જશે. પછી તમે આસાનીથી ગમે ત્યાં તમે તમારા થંબનેલમાં યુઝ કરી શકો છો. તો તમે જોયું ને, છે ને એકદમ આસાન. જો આવો થંબનેલ બનાવવામાં તમને કંઈ પણ પ્રોબ્લેમ આવી હોય તો વિડીયો પાછો પાડીને જોઈ શકો છો, તમને આવડી જશે. એન્ડ બીજો તમને જો કોઈ પણ થંબનેલ પસંદ હોય અને તમને બનાવતા ના આવડતો હોય નવી સ્ટાઇલમાં, તો તમારે ઇન્સ્ટાગ્રામમાં મને એવો થંબનેલ મોકલવાનો છે કે આવો શીખવાડો. એના માટેનું આપણે ટ્યુટોરિયલ લાવી દઈશું. એડિટિંગના બીજા વિડીયો જોવાની ઈચ્છા હોય તો નીચે જો આપણે એક વિડીયો આપી દઈએ છીએ, તેની ઉપર ક્લિક કરો એન્ડ એવું એડિટિંગ શીખી લો. ટેકનિકલ ઠાકોર ચેનલની અંદર બીજા પણ ઘણા બધા વિડીયો છે, તમે બીજા પણ એડિટિંગના વિડીયો જોઈ શકો છો. તો હવે મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત. પણ ગીવઅવેની અંદર પાર્ટિસિપેટ હજુ સુધી ન કર્યું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ગીવઅવેમાં પાર્ટિસિપેટ કરી લો.